રાતના જોબનિયાને જાળવી રાખો. મને તો વીંધી નાખી છે આર પાર. जुवानड़ी आजो बनियानी आडे घूंघट राख मां जुवानड़ी. जुवान तारो जो बनियो आगे छे मारी आँख मां जुवान. हे जुवानड़ी आजो बनियानी आडे घूंघट राख मां जुवानड़ी. जुवानड़ी आजो बनियानी आडे घूंघट राख मां जुवानड़ी. नीलम पीली ओढ़नी ने मोर भरेली चोली. आँख अफीणी केड़ पातड़ी रंग भरी रंगोली. हो अंबोड़े मगमग तो फूलड़ू नथणी नमणा नाक मां जुवानड़ी. जुवान तारो जो बनियो आगे छे मारी आँख मां जुवान. जुवानड़ी आजो बनियानी आडे घूंघट राख मां जुवानड़ी. जुवान तारो जो बनियो आगे छे मारी आँख मां जुवान. કેમ તને સપનું દિશે છે હે તો જો ले ले તોડ મને નહીં રોટલા ઘડી દઉં તને ભૂખ લાગી હે તને જોઈને જ મારી ભૂખ ધરાઈ ગઈ છે સાચું કોની હરી વાત क्या गई थी पानी भरवा हूँ काम ले तो પછી પીશું તરસ્યો રહીશ ગેલો નહીં તો ले આ મોલા દઉં ક્યાં ને અરે હા નેડી મારી વાહણી લાવ
આજ તો એવી વગાડો કે મોરલાને પણ ઈર્ખા આવે. જટ લઈ આવ. હવે એ તો નહીં વગાડી હતી. અરે નેડી, આજ તો એવી વગાડો કે તને પણ ઈર્ખા આવે. જા. કોને તોડી આ વાહન? ઈ તો તોડનારો તોડી ગયો. હવે અહીંયા ફૂકો મારવાનો દાખલો કરી એમાં. મેળી, કોને તોડી મારી વાહણી? મારો ભાઈ થળાજાનો ધણી એ ભલવાડ. ઘરના ધણીને પડતો મેલી અને તે તળાજાના ધણીને નોતર્યો. બેશરમ! ચાલે કામ નથી એવેલા માણસોની મોઢેથી મારી નિંદા સાંભળી ને તારા મોઢેથી આગ ઓખવા સર્વસર કર. મેં તો અભ્યાગતનો આપણો ધર્મ આચર્યો હતો. એ અભ્યાગત નહોતો, પણ તારા રૂપ જોબનનો જાચક હતો. એમ કહે રાતના ઘરમાં બેહી અને તને રાણી બનવાના ભરખ જાગ્યા. મને નથી ખબર કે એ રાજા છે. ત્યારે તે ઘોડા ઉપરથી હાથ જાડીને ઊંચો ઉતાર્યો હતો. ઉતાર્યો જ નહોતો, બેભાન હતો એટલે એને ઢોલે હુવાડ્યો તો. મારા ગયા કેડે ઝેર જેવો લાગતો ઢોલિયો તે મીઠો કર્યો. હજાર વીછીની વેદના દેતી પછાડીને પેટ ખોલી સેટ બનાવી. નેહડી આ ઢોલિયો ત્રણ જણનો ભાર નહીં ઝીલી કે નહીં ઝીલી કે. મારી માથે ભૂંડા આળ ઓઢાડતા પહેલા મારી વાત સાંભળી લે ચારણ. ઈ રાતે આ સ્ત્રીના સતી ધર્મને માથે રાખી ને મેં મારી ફરજ બજાવી હતી. હગીબેનના નાતે એના પડખે ઉતી હતી. તને જેમ એના અંગને મારા દેહનો ગરમાટો દીધો તો. તારા આહુડે તારા પાપ નહીં થવાય ભગતરી. હવે હાથ થાય છે ચારણ. હાથ તો હવે થાય. ચારણ ભાઈ કઈને ભરથરની જેમ ભેટતા તને શરમ ન આવી? જલેતા કહીને એની રાતે અડધી રાતે પથારીમાં કંડ પાછો તો તને મોત કેમ ના? ચારણ આઈ ખોડિયાર મારી શાક દે. એ ભલવાળાનો જીવ બચાવવા સિવાય એની હારે હોવામાં જો મારા મનમાં પાપ હોય તો મુને, નહીં તો મારી માથે ખોટા આળ મેલના ને રૂમે રૂમે કોડ ફૂટી નીકળજો. કોણ? સંગ્રામ કાઠી? પડાવને જોજો કોઈ છટકવા ન પામે. કાઠીનો દીકરો થેમ જેવા વેપારીના ઢાબા ચૂંથો આવ્યો છે. પાણી માપવાની આટલી અબળકા હોય તો કોઈ સમવડિયાને ગોત. રોદણા રોમાં સોદાગર, આજે તારા ઘોડા લીધા વિના પાછો નહીં ફરું. અલ્યા છોડી લો અંધાય ઘોડાને. કોણ છે માયનો પૂત અમારા ઘોડા છોડવા વાળો? હાથ તો અડાડી જો. અલ્યા રગલા, આ વસેરીની તો તે વાતે ન કરી. મારી ભારે પાણીદાર હો. પાણીના પારખા કરવા હોય તો આમ સામે આવ. થોડી સંગ્રામ સામે આવ્યા પછી તારું પાણી નહીં રે. છોડ, છોડી દે મને. છોડ, છોડ. થોડું ખાઈ લે ચારણ. ખાધા પીધા વિના તારી કાયા નરવી નહીં થાય. હવે તો જીવ તો મુવા જેવો થઈ ગયો છું. તો તારા મને જીવાડવો છે. જીવાડવો હોત તો તારો શરાબ પાછો ખેંચી લે. નેહડી પાછો ખેંચી લે. એ તને ઘણો એ વાર્યો તો ચારણ. તું માન્યો નહીં ને મારી જીભેથી કાળ વાણી નહીં રહી ગઈ. પણ હવે મારાથી તારી આ પીડા નથી જોવાતી. તારાથી જોવાતી નથી અને મારાથી ખમાતી નથી. મેરી ઓલી રામડીના પાપે આપણા જીવનમાં આગ મેલી એનું ભાન ભૂલ્યો. મેરી
ગંદા તોંડની વેદના મારાથી નથી બેટાતી નેડી, નથી બેટાતી. એવું બોલમાં ચાલે. મારા ખોડિયામાં જીવ હશે ત્યાં લગન તારી સાકરી કરીને મારા પાપનું પ્રાયશ્ચિત કરીશ. ના નેડી ના, પાપ તારું નહીં, પાપ તો મારું. અને ઓલી નિંદાખોર રામુડી નેડી નેડી આવા નિંદાખોર મારાના ગામમાં મારે નથી રહેવું. તું મને ક્યાંક અહીંથી લઈ જા નેડી, મને ક્યાંક લઈ જાય. લઈ જાઉં છું ને, ક્યાં લઈ જાઉં? કોણ અંદર છે આપણને? કોણ અંદર છે? અરે કોઈની અંગ્રેજ મને કુવામાં નાખીને આવી જાય. એટલે તારો ને મારો છુટકારો નેડી. આવા ફેર આજ બોલ્યો છે, બોલ્યો ફરી વાર મોઢામાંથી આવા ફેર કાઢ્યા છે ને તો તારી અમે જીભ કરડીને મારો જીવ દઈશ. ના નેડી, ના નેડી, હું નથી બોલતો. મારી વેદના મને બોલાવે છે નેડી. આ પીડા મારાથી નથી ખમાતી નેડી. નેડી, હાલ આપણે બે આ ગામ છોડીને હાલી નીકળીએ. તાર પચરા છે, તારા રુધિર રાજી રે, ન્યા હું તું લઈ જઈશ. તારી નરવાય હાટું જોગણવીને જગાડીશ, દેવના દુઆર ખખડાવીશ. એનાથી તારી પીડા ન મટે. તું મખોડિયાના આંગણે જઈને માથા પટકીશ. જોઈ લીધું તે સંગ્રામ કાઠીનું પાણી. બોલ હવે તારે શું કહેવું છે? માલકની ગાયોને બેન દીકરીઓના હેરો લૂંટારાને ફટ સિવાય બીજું શું કહેવાનું હોય? જીભને લગામ દે છોડી. મારી સામે અવળું બોલનાની તો હું જીભ ખેંચી લઉં છું. આ સ્ત્રીઓની જીભ કાપા કરતા કોઈ મરદ મુછાળાના માથા કાપ તો ખરાની ખબરું પડે. જીભની તું જબરી છો સોદાગરની છોડી? હાથની કેવી છું ઈ જ જોઈ લે. સોનલ, આ મંદડી તારા ગળામાં ક્યાંથી? મારા બાપુને હું જંગલમાંથી જડી હતી ત્યારનું એ મારા ગળામાં જ છે. નાનપણથી તારા ગળામાં છે? પણ એમાં એક ચબરકી હતી ને? હા હતી. મારા બાપુ કહેતા હતા કે મને અપશુકન્યાળ ગણીને કોઈએ જંગલમાં મૂકી દીધી હતી. એ જંગલમાં મૂકી દેનારો બીજો કોઈ નહીં પણ હું જ તારો બાપ. બાપુ, બેટા, બાપુ, મારી સોનલ. બાપુ. તમે ને છોડી ન જાઓ. હા માં, તમારા ગયા કેડે અમારા હક દ કોણ સાંભળશે માં? અટાણે તું મારા દખ સાંભળે એને દુવારે મારે જાવું છે. હું તમારા ભેળા આવું છું બા, તમારા વિના મને નહીં ગાઢ્યો. હવને હવના દખ ભોગવવા દે દીકરા. જા બા, માં તારા રખવાડા કરશે. આ હંધાય કાળા કર્મો ને કરનારી ઓલી રામોડી છે. એને તમારા અને ગામના જીવતરમાં ઝેર રેડ્યું છે. સાયમા ગામમાં ન રહે તો રામીએ ગામમાં ન જોય. ના ના, એને તો મારા જીવતરના મેલ જોયા છે. ક્યાં છે રામી બોલ? જાતા પેલા મારે એને પગે પડવું છે. મારો ગુનો માફ કરી દે સાહેબ. મેં પાપડીએ તારે માંથી હાર ચડાવ્યું છે. ખમૈયા કર સાહેબ, ખમૈયા કર. રામી બોલ, આશીર્વાદ તો તમે મને દો કે તમારા ભાઈને હારું થઈ જાય. આશીર્વાદ તો તું મને દે. હું ગુંડા કામ નહીં કરનારી, મારું ક્યાંય ભલું નહીં થાય. તું આ નેસ છોડીને ક્યાંય ન જા. હું બસ મુસાભાઈની સાકરી કરીશ. સાકરી કર્યાથી એને હારું થાય એમ ન. એનો રોગ તો માં મટાડે તઈ જ મટશે.